મિત્રો, તો આજે આપણે હોટલની જેમ જે દાળ ફ્રાય હોય છે એ ટાઈપની દાળ ફ્રાય બનાવવાની છે આપણે. તો આ દાળ, બાફેલી દાળ તૈયાર છે. પછી ચોપ ટામેટાં, ડુંગળી, મરચું સમારેલું અને લસણ છે સમારેલું, અને બીજા અન્ય મસાલામાં જીરું, રહી છે. તો શરૂઆત કરીએ આપણે. ધીમો તાપ કરીને આપણે સ્ટાર્ટ કરીશું. ધીમો તાપ રાખીશું જેથી બે ચમચી જેટલું તેલ, જે આપણે આ કઢાઈની અંદર, નાની કઢાઈમાં બધે સ્પ્રેડ કરી દઈશું. તેલ ગરમ થાય એ દરમિયાનમાં જીરું લઈશું આપણે થોડું. જીરું હવે હિંગ નાખીશું થોડી. હવે મરચું અને લસણ છે એ આપણે ચડાવવાનું છે. ત્યારબાદ ડુંગળી લઈ લઈશું આપણે. ચોપ કરેલી ડુંગળી છે એ આપણે આ રીતની ચોપ કરી દેવાની. બહુ નાના ટુકડાય નહીં ને બહુ મોટાય નહીં, એ રીતે ચોપ કરી દઈશું અને થોડીક ચડવીશું. ડુંગળી આપણે થોડી ચડવા દઈશું. લાઇટ બ્રાઉન જેવી થાય ત્યાં સુધી આપણે એને થોડી ચડાવવા દઈએ. ત્યારબાદ ટામેટાં અને પછી આપણે જે મસાલા છે એ બધા અંદર ઉમેરીશું. તમે જોઈ શકો છો કે એનો કલર થોડો બ્રાઉન કલર પકડાઈ ગયો છે. હવે ટામેટાં આપણે ઉમેરી દઈશું. મિક્સ કરી દઈએ પ્રોપર. અને બીજું આપણે આમાં ગરમ મસાલો, પછી ધાણા જીરું બી થોડુંક ચમચી જેટલું, તેજ, હળદર, જેથી કલર માટે થોડુંક અને ટેસ્ટમાં પણ. ત્યારબાદ આ ગરમ મસાલો છે, ગરમ મસાલો નાખીશું થોડો, અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે જરૂરિયાત મુજબ આપણે મીઠું લઈ શકીએ. હવે આને પ્રોપર મિક્સ કરી દઈશું. થોડુંક સહેજ આપણે પાણી ઉમેરીશું અને થોડુંક આપણે એને પ્રોપર ચડવી લઈશું બધું. આ રીતની દાળ બનાવીને તમે ટેસ્ટ કરશો અને કમેન્ટમાં મને કહેજો કે કેવી લાગે છે અને કેવી રીતનો ટેસ્ટ આવે છે, તમને કેવું લાગી આ રેસીપી. આ એક મારી રીતે મારો પ્રયત્ન છે.
હવે આપણે એમાં દાળ ઉમેરીને પણ દાળને થોડી સમય માટે ચડવીશું. દાળ છે અને દાળને પ્રોપર મિક્સ કરી અને થોડો સમય એને ચડવીશું. દાળ એટલે વ્યવસ્થિત પ્યોર જેનો ટેસ્ટ હોય પ્યોર મળે તમને. હવે આ મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે એને થોડો સમય માટે થોડો ચડવીશું, 1 થી 1.5 મિનિટ સુધી. તો મિત્રો કમ્પ્લીટ પ્રોપર એનો લુક તમે જોઈ શકો છો, એકદમ પ્યોર થિકનેસથી માંડીને એનો દેખાવથી માંડીને લુક જે હોટલ જેવો જ કમ્પ્લીટ તમને લુક મળશે અને થિકનેસ પણ એ રીતની જ છે. તો આના ઉપર ગાર્નિશિંગ માટે આપણે કોથમીરને એડ કરી અને આપણે કરીશું. તો મિત્રો આ વિડીયો પૂરો તમને કેવો લાગ્યો, ગમે તો લાઈક કરશો, બીજા મિત્રોને પણ આ રેસીપી શેર કરશો. થેન્ક યુ વેરી મચ.